બે હાથ ઊંચા કરી એવી સરસ મજાની ચકાચક જય બોલાઈ કે હનુમાનજી મહારાજ રાજીપો વ્યક્ત કરે. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ ની જય, રામચંદ્ર ભગવાન કી જય, ખોડિયાર માત કી જય, બજરંગદાસ બાપની જય, ભજરામ બાપની જય, ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ખૂબ સરસ અમારે અશોક બાપુ નિમાવત ને જોરદાર તાળીઓથી વધાવો બાપ, કારણ કે અમને આજે ઉમંગ છે કે એક ભજન આરાધકના મોઢેથી આજ ગણપતિ બેસાડ્યા સાહેબ. નકર આમાં જો આમાં હું એક 80 કલાક કર્યો એમ જા, એટલે અમારે ગણપતિ બિહારવાનું અમને કે તો અમે લોખંડ ના બિહારી ઠેઠ સુધી ઉભા જ ન થાય. હા, પણ જીવન દર્પણ મિત્ર મંડળ બહુ એવું સરસ કાર્ય કર્યું છે. એમાંય આજે રોજ, કાલે હનુમાન જયંતિ, એમાંય અને આજે પ્રોગ્રામ એવો. આમ જો બાપુ, અમે એક આમ ગણો ને તો અમે કોઈ કલાકાર થકી અહીંયા આવ્યા નથી. હા, કારણ કે અમારા વિપુલભાઈ કોરાટ ઉર્ફે અમારા ભાણભાઈ થાય, મને કે મામા આવવાનું છે, અને મામા ભાણા બોલાવે ને મામા ન આવે તો થઈ રહ્યું. અને અહીંયા જે કથાનું સરસ મજાનું રસપાન કરાવે છે એવા ઉમંગ બાપુને પણ જોરદાર તાળીઓથી વધાવો બાપ, કે નાની ઉંમરમાં બહુ સરસ કથાનું રસપાન કરાવે છે. કલાકાર ગમે એવડો હોય, 5,000 થી માંડીને કદાચ 5,00,000 રૂપિયા લેતો હોય, પણ જ્યાં સુધી સાહેબ એમના સાજિંદા એમની હાથે ન હોય તો એ મજા ન આવે. તબલા ઉપર અમારા સંગત આપે છે શૈલેષભાઈ નાગલા, એમને જોરદાર તાળીઓથી વધાવો બાપ. એમની સાથે સંગત આપે છે રસિકભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. બેન્જોમાં અમારે સંગત આપે છે એવા ભાઈ શ્રી વિનુભાઈ, એમને જોરદાર તાળીઓથી વધાવો. અને મંજીરાના માણીકર અમારે ભાઈ શ્રી નરેશભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. અને અમારા ભૂરો, આમ તો છે ને આ મંજીરા વગાડવા ને આપણે ઘણા જગ્યાએ સાંભળ્યું છે મંજીરા ભાઈ લગ્ન પછી વગાડાય. હા, કારણ કે જો કોઈ સંબંધ જોવા આવે તો આપણે એમ કે છોકરો શું કરે તો કે ઓફિસમાં જાય છે, બાંધકામનું કરે છે, કરિયાણાની દુકાન છે, પણ આનું કેમ કેવું મંજીરા વગાડે છે એમ. પણ એવો અમારો ભાઈ શ્રી કલ્પેશ પટેલ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. આ નકર આમાં કેવું હોય, માલખાય મોજારીને વળખાય વાંદરા. અમારામાં મનોજ જોઈ ગયો તમે, આખાયમાં અમારે સાજિંદામાં જો વધારે વધારે બિચારા વળ અમે ખાતા હોય અમારામાં તો અમાર ભાઈ. પણ મને આજે એ વાતનો ગર્વ છે સાહેબ કે મહંતો બેઠા, સાધુ સમાજ બેઠા, અમારે બધા આમ ગણો ને તો અમને એક આજે લાવો મોકો, મોકો કે મોકો, મોકો તો ચોર ને મળે, મોકો ચોર ને મળે, પણ અમને તો આજ અવસર મળ્યો અને આ અવસર અમારે ચૂકવા ન દેવાય. અને એમાંય અમારે આજ ગુજરાતનું ઘરેણું કહી શકાય એવા બેન શ્રી કિરણબેન ગજેરા, એમને પણ જોરદાર તાળીઓથી વધો અમારો બાપ. અને હું પહેલે કામ બાદ મેં નામ, અને નામમાં હું રાખ્યું છે ભાઈ, આગળ જો નામ દે તો એમ ઘણા ઉઘરાણી વાળા આવે, કારણ કે જીએસટી ગયું ને તે પછી બધા મને કોક પૂછે, મને કે હિતેશભાઈ તમે કલાકાર પછી સાઈડમાં શું કરો, મેં કીધું એકજસ, કારણ કે જીએસટી પછીનું નોકરું આપણે એકજસમાં જ ગયું. પણ તમે આજ આખો દિવસ કથાઓ સાંભળો છો, તડકાના આવો છો, એનો મતલબ એવો કે તમને ભક્તિ રસ્તો તો છે સાહેબ, પણ આપણા લોહીમાં આપણો ગુણ છે, કારણ કે 5 આંગળા ભેગા કરી અને આપણા વડીલો જે 18 વર્ણને આપણે પ્રેમથી એ દાન દેતા, દાન 12 પ્રકારના હોય ભાઈ,
12 પ્રકારના દાન હોય જીવનમાં, જેને જેને દાન દીધા છે મહાન છે, પણ 12 પ્રકારના દાન હોય, કન્યા દાન હોય, ભૂમિ દાન હોય, ગાય દાન હોય, અંગનું દાન હોય, ચક્ષુ દાન હોય, રક્ત દાન હોય, બધાય દાન હોય, પણ જિંદગી આખી વીતી ગઈ હોય અને ખાટલામાં પીડ્યો પીડ્યો જો એકેય દાન ન દીધું હોય તો એ 12 દાન કહેવાય. અને 12 દાન છે ને ભાઈ, મકાઈના દાણા નીકળી ગયા પછી ભોયડકા ભરવામાં જ કામ આવે ભલામણા. હે, એટલે જ્યાં પણ જિંદગીની અંદર તમને ક્યાંય પણ 5 આંગળા ભેગા કરી અને ક્યાંય પણ તમને થોડું ઘણું એમ લાગે કે અહીંયા દીધા જેવું છે ત્યાં દેજો, કારણ કે આવા કામ બહુ ઓછા થાય મારા બાપ. હા, અમને ઘણા એમ પૂછતો મન કે કઈક ઓછું નહીં ગયો, તારીખ આવે ને ફોન ઉપર, મન કે કઈ ઓછું નહીં ગયો. મેં કીધું શેનું ઓછું લેવું, મન કે ધર્મનું કામ છે. મેં ધર્મના કામ ભાઈ બજે હોય, અને અમારે જો કે જનરલી ડાયરા હોય ને એ ધર્મના કામમાં જોઈએ, ત્યાં એવું તો ન હોય કે ભાઈ અમારે બે ભાઈઓ બાધા 20 વર્ષથી બોલતા નથી, કહેતા ડાયરો ઠપ કરવો, એવું તો ન જ હોય. પણ અમને આજ જે ઉમંગ આવ્યો છે એ સાહેબ દિલથી કહું, એક વખત જીવન દર્પણ મિત્ર મંડળને જોરદાર તાળીઓથી બધાવો, આવા કામ ભાગે ઓછા થાય. જીવન જરૂરિયાત તો આપણે ગમે ત્યાંથી પૂરી કરતા રહીએ, પણ કોકના શિક્ષણ માટે, કોઈની પ્રગતિ માટે જો પણ કાંઈ પણ કાંઈ ઘટતું હોય અને થોડું ઘણું આપે, અમારે જીવન દર્પણ મિત્ર મંડળને જોરદારથી તાળીઓથી વધાવો બાપ. હા, નકર આ બધું છે ને, આમ ગણો તો ગુજરાતમાં જેટલો ભક્તિભાવ, ગુજરાતમાં જેટલી મદદ, અને એમાં સુરતની ભૂમિ, સુરતની ભૂમિમાં કદાચ કોઈ એમ કે આપણે ધંધો કરવો છે ને, કોઈ એમ કે ભાઈ ધંધામાં કઈ લેવાનું નથી, બુશ મારવાનો ધંધો કોઈ તોય હારો હાલે. હા, પણ જે આવી કથાઓ બેહે છે, આપણને જે સાંભળવાનું મન થાય છે, એનું એક જ કારણ છે કે આપણા સંસ્કારો અંદર થોડા ઘણા પડ્યા છે બાપ. કારણ કે એ વડીલો હતા, એની પાસે ભણતર નહોતા, ગણતર નહોતા, પણ છતાં એની પાસે જે કોઠા હુઈ હતી ને, ઈ આ સંતોએ, મહંતોએ, કવિઓએ વખાણી. આમ જો ગુજરાતમાં એક મહત્વની વાત એ છે, જન્મ બધાએ બહાર લીધા ભગવાને, જેટલા જેટલા જન્મ લીધા ભગવાને, ઈશ્વરે બધાએ બહાર લીધા, ભક્તો અહીંયા છે, પણ બહાર ભગવાને જન્મ લીધા ને વિહામાં એ ગુજરાતમાં લીધા, હું કામ શાંતિ જેવી એ ટાઢેકે જ આવે ભાઈ જયારે કોઈથી. હા, જો પૃથ્વીનું સર્જન થયું ત્યારે ઈશ્વરે થોડી ખામી રાખેલી, એટલે વિશ્વામિત્રજી બિચારા આવ્યા ને બ્રહ્મા વિષ્ણુ મહેશને વાત કરી કે પ્રભુ પૃથ્વી બહુ સારી બનાવી પણ થોડું ઘણું ઘટે, કે હું એ કે રૂપ અને બુદ્ધિ, કે એમ કે જો આ બે ડોલું પડી, એમાં રૂપ છે એકમાં અને એકમાં બુદ્ધિ છે, તમે તમારી દીધે રાખો, પણ જો કાશ્મીરમાં રૂપાળા બહુ, હું કામ, કારણ કે રૂપ દેવાની શરૂઆત ત્યાંથી કરી. હવે ડોલમાં કેટલોક માલ આવે ભાઈ, થોડો રૂપ દેવાની શરૂઆત ત્યાંથી કરી, ધીરે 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 દેતા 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 કાશ્મીર આમ ચેન્નઈ બાજુ ગયા, ડોલમાં રૂપ થઈ રહ્યું, ન્યા મારી જેવા બધા કાળિયા, પણ જો ન્યાય બધાને આપ્યો, બુદ્ધિ દેવાની શરૂઆત ત્યાંથી કરી. આઈપીએસ ને મોટા મોટા અધિકારીઓ, મોટા મોટા વૈજ્ઞાનિકો, મોટા મોટા ડોક્ટરો બધા ચેન્નઈ બાજુ હોય, આમ દિલ્હી બાજુ ગયા ને થઈ રહ્યું, ટૂંકમાં સમજી જવાનું, પણ લાભ બે નો મળ્યો, આમથી રૂપ નો મળ્યો, આમથી બુદ્ધિ નો મળ્યો, એટલે આપણે ગુજરાતી પ્રજા સાહેબ બહુ વખણાય છે મારા બાપ. હે, અને આપણે ભાગશાળી છે ગુજરાતી પ્રજાની, ગુજરાતી ભાષાની મીઠાશ દેશ વિદેશમાં વખણાય, એટલે સંતો એ ભૂમિઓએ આ દેશની ભૂમિને વખણાવી ગુજરાતની. અને એક કવિએ બહુ સરસ વાત કરી. અને બીજી વાત સાહેબ, અમે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરી ને તો લગભગ કલાકારો એમ જ કે ભાઈ તમને મોજ આવે ને તાળીઓ વગાડજો, મોજ આવે ને આંકલા પડકારા કરજો, પણ જો અમે મોજ લઈને જ આવે, તમારામાં મોજ કેટલી છે તમારે જોવાનું, મોજ તમારામાં કેટલી છે. બાકી કોઈ કલાકાર 5,000 થી માંડીને 5,00,000 રૂપિયા લેતો હોય, લગભગ કોઈ દી સ્ટેજે ફેલ જતો જ ન હોય, ફેલ જાય ઓડિયન્સ, અમારે હું ઘડી ગયો ને ભાઈ. એટલે આ દેશની ભૂમિને સંતોએ વખાણી. અને કવિએ બહુ સરસ વાત કરી કે નરસિંહોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખુંદે ડાલા મથા એની ડણકું કાઠિયા વાળી છે, કે પરભતાદાર વીરપુર ને પાળિયાદ ને બગદાણે હરિહર નો જે સાદ કરે રોટલો કાઠિયા વાળી છે, કે સંત સુરા ને દાતારો વળી સુદામા ને કેમ ભૂલાય, મરી જવું પણ માગુ ને ટેક કાઠિયા વાળી છે, કે ખાંભીએ ખાંભીએ સિંદુરીઓ રંગ કાઠિયા વાળી છે, અને રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયા વાળી છે, કે ન ખાવાનું ખાવા માંગ્યું એ મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયા વાળી છે.
ધર્મની ખરી દિશા જેમણે ઉઘાડી વિશ્વ તણા વિરાટ મોરારી બાપુ કાઠિયા વાળી છે અને લાકડી લઈને તોપુ તગેડી ગાંધી પણ કાઠિયા વાળી છે. અને છેલ્લી કવિતામાં કવિએ બહુ સરસ વાત કરી કે ગોકળિયુમાં ગમ્યું નહીં મથુરા મેલી ભાગો અને રણ રણ જઈને જ્યાં છોડ થયો એ કૃષ્ણ પણ કાઠિયા વાળી છે. ભલામણ આપણે એ ગુજરાતમાં આપણે જન્મ લીધો હે. હા, મેં કીધું એમ તમારે મોજ આવે તાળીઓ વગાડે, નકર હમણાં એક પ્રોગ્રામ હતો ને આખી પબ્લિક તાળીઓ વગાડે, હા 4-5 જણા તાળીઓ વગાડતા હતા. મેં કીધું લા તને શું વાંધો છે, આખી રાત અમે આ બહરણાટી ઠોકી બધાને લેર આવે ને તને કાં ન આવડે, તાળીઓ વગાડતા નથી ફાવતું. એ કે તાળીઓ વગાડતા ફાવે અમને મોજે આવી, પણ એ કે તાળીઓ વગાડી વગાડી રોજ ટેવ પડી જાય તને ક્યાં ગોતવો. હા, મને મેં કીધું ને કાઠિયાવાડી એટલે કોઠા હુઈદ વાળો માણા, કોઠા હુઈદ વાળો માણા, કારણ કે એનામાં ભણતર ન હોય ગણતર હોય. કારણ કે એક આપણે એમ જો આપણા વડીલો હતા ને જે એની પાસે ભણતર નહોતા ગણતર હતા. એક દાદા બસમાં બેઠા હોય છે, ધામથી ટિકિટ માસ્તર આવ્યો, ટિકિટ માસ્તરે રાડ નાખીને દાદાને કીધું એ દાદા હા ટિકિટ છે, તો લે અમે હું બે પાડીશું, આલે લે ટિકિટ. જેવી ટિકિટ હાથમાં કંડક્ટરે લીધી ને એમાં એ દાદા હા આ તો બે દિવસ જૂની ટિકિટ છે, તારી બસ ક્યાં રોજ નવી આલે છે. હાજર જવાબી મેં કોઠા હુઈદ વાળા માણા. એક માડી એક દાદા ને દવાખાને બાવડું પકડેલ લઈ જતા છે, આમ બાવડું પકડેલું માડીએ, અને 80 વર્ષની ઉંમર દાદાની હાલી હકે નહીં. ધીરે ધીરે માડીએ બાવડું પકડ્યું, માડી દાદાને કહેતા જાય કે ધીમે ધીમે હાલ જા પગથિયું સુકાઈ જાય ને. દાદા એવા ભગત જીવ તો હું 80 વર્ષ પેલા સુકી ગયો હતો. અને દવાખાનામાં બેહાર્યા, દવાખાનામાં બેઠા ને આમથી ડોક્ટર આવ્યા, ડોક્ટર આવ્યા ને જેવું માડી ની સામું નજર ગઈ એટલે માડી ને નજર ડોક્ટર સામું ગઈ, ડોક્ટરે એટલું કીધું બોલો માડી શું થાય છે, લે તું ન છોડકતા માર ધણી થાય છે. અરે એમ નથી પૂછતો એને શું થાય છે. પછી દાદા ને કીધું દાદા શું થાય છે તમને, તો કે 15-20 દિવસથી આ જમણો પગ મને બહુ કળે છે. કે કેટલા વર્ષ થયા તમારા દાદા, તો કે 80 વર્ષ. તો કે 80 વર્ષે હવે આ બધું કળે ને દુખે ને હવે બધું આ થાય, કે એમ 80 તો ભેળો આ ડાબ હોય છે પણ મારો દીકરો આયરો આયર આયેલો જાય, આને મોત છે ને આને કાંઈ મોત નથી, નકર હાલતા તો બે આયરે શીખાશ. એ કઈ વાહામ હોય ન શીખા હોય. અને ડોક્ટર નો મગજ ગયો એ કે આ અઘરી નોટ છે, 1000 ની નોટ છૂટી થાય નહીં ભરાય નહીં, આયો તમને દવા લખી દઉં. અને દવા લખી દીધી. બે દી પછી સાહેબ દાદા કે તમને બતાવી દઈ ગયો, બે દી પછી દાદા બે દી પછી આવ્યા, ધુઆ ફુવા થઈ ગયેલા, મગજ ફાટી ગયેલો, ડોક્ટર બેઠા છે ને આમ તમને કોઈ કાપલી નો ઘા કર્યો. દાદા ડોક્ટર કે શું છે, કે આ તે બે દી થયા 3 દી થયા દવા લખી દીધી છે, આખા ગામમાં ઘૂમરા ખાઉં છું તો દવા જડતી નથી, દવા કેવી લખી દીધી. પછી ડોક્ટરે હાથમાં લઈને કીધું કે ઉપરની દવા તો જડી દે એવી, હા એ કે ઉપરની તો મળી ગઈ એટલી ન જડતી. પછી ડોક્ટરે સોખવટ કરી કે એટલી દાદા દવા નહીં જડે, કે કેમ એ કે તો હું જોતો તો બોલ પેન હાલે છે કે નહીં ઘૂમરે ચડાવ્યા. મને મજા આવે હું કહું કાઠિયાવાડી એની કોઠા હોય ત્યારે કોઈ લગભગ ન આવે. કાઠિયાવાડી છોકરાઓની હું તમને વાત કરી, આ 2-3 છોકરા હતા મને ગીમા, હું કામ નાયેલા ધોયેલા હતા, નકર આપણા વખતમાં હું આપણે હતા એ આપણને બધાને ખબર છે. આ છોકરાને તમે પૂછો કેટલું રિઝલ્ટ આવે એટલે એ છોકરો હડી કાઢીને એમ કે 99.99%, 99.98%. ઉમંગ બાપુ આટલો આપણને તાવ આવતો નાના હતા તે, હા 99.99% છોકરા રિઝલ્ટ લાવે. અને એ છોકરાને પૂછો કે બેટા તારે સ્કૂલ બે કેટલા ની આવે, એટલે હળવું નારાયણ કે 1000 રૂપિયા ની, 1500 રૂપિયા ની, 2000 રૂપિયા. પણ આપણા વખત માં આવું નહોતું. એક થેલી હતી લાલ પીળી લીલી 47 ટાકેલી, ભણવા એ લઈ જવાની, ગામત્રી એ લઈ જવાની. એમાં અમારો એક મિત્ર છે ગભો, ગભન બિચારાને કંપની ફોર્ટ એમ છે, જીભ જલાય ચોંટે, શૈલેષભાઈ ચોંટે, ચોંટવામાં જ ખબર પડે ને, આખો રૂમ ભરેલો સાહેબ બોર્ડ માં લખે, અને ગભો આમથી ઘેરે થી ભણવા નીકળો, ગો ભણ્યો ગીર્યો, લાલ પીળી લીલી ઠેલી નો ખંભે ચડાવી,
નિહેળ માં આવ્યો. સાહેબે કીધું એટલે રોજ રોજ હું મોડું આવીશું, આપડી નિહેળ નો ટાઈમ 8 વાગ્યા નો છે, તું ભલામણ 10-10 વાગ્યા આવીશો, ખબર નથી પડતી. એને બિચારા ને જીભ જલાઈ છોટે કે સાહેબ હું વેલો આવું કે મોડું આવું, તમારે નિહેળ ચાલુ કરી દેવાની, મારી વાટે જરાય નહીં રહેવાનું, મારે વાડીએ હું પાવા જવું, સા દેવા જવું હોય. કે સારું બેસે ને રૂમમાં બેહાર દીધો. હવે આપણને ખબર છે અહીં વડીલો બેઠા છે કે ગામમાં કાંઈ પણ કામ હોય એટલે કે ગમે એવો પ્રસંગ હોય ને એટલે પ્રાથમિક શાળાના શિક્ષકોને જમવાનું કહેતા. નાનાજી ગભન બેહારી રાખ્યો રૂમમાં, ત્યાં સાહેબ ને યાદ આવ્યો ફલાણી જગ્યાએ જમવા જવાનું. સાહેબે છોકરાઓને પ્રશ્ન કર્યો, બધા છોકરાને સમૂહમાં પ્રશ્ન કરું છું, જેને જવાબ આવડી જાય એને સીધું ઘેરે જવાનું. ગભાઈ પાછો ગોપણીઓ તૈયાર કર્યો અને કર્યો રૂમ બરો ઘા. સાહેબ ક્યાં કોનું દફતર છે ભાઈ? કે મારું, જય માતાજી હું નીકળું. એટલે પણ તું આવ્યો તો હું લેવાની? કે મોઢું બતાવો. અને એ આ આપણા ભણતર હતા, મને ગમે. અત્યારે હાસી નો નિમાવત સાહેબ તમને નહીં માનો કે અત્યારે 80% છોકરો લાવે ને તો મા બાપ ઘગલાવતા હોય. ઘગલાવવા નહીં, બહુ એટલી બધી હોશિયારી ફાળો તો આપણા રિઝલ્ટ કાઢી આવા ક્યાંક પટારામાં પડ્યા હોય. શું રિઝલ્ટ હતા એ ખબર, સડાઓ પાસ ના જ હોય હું કામ, કારણ કે શીભડા દોડા જ ખવડાવ્યો હોય સાહેબ ને, પોતાની હોશિયારીથી પાસ થયા ન હોય. હમણાં એક છોકરો આમથી હજી તો આમ રૂમમાં એન્ટર છે, બાપા પેપર વાંચતા હોય છે, અહીંયા લે કે હું તારું રિઝલ્ટ આવ્યું કઈ 10માનું? એ કે ભાઈ બાજુવાળા વકીલ સાહેબ રે ને એનો છોકરો ફેલ થયો. તારું પૂછો? કે બાજુ ડોક્ટર સાહેબ રે ને એનો છોકરો ફેલ થયો. એટલે પણ તારું પૂછું છું કે તમે એવું કઈ વડાપ્રધાન છો તમારો છોકરો પાસ થઈ જાય? હું કરો તમે ઓલો ગભો આમથી હાલો રાડે રાડ ને કાળો ડેકારો. અત્યારે છોકરું રમતું હોય ને તો વાલું વાલું લાગે, કાલું કાલું બોલતું હોય ને તો મજા આવે. અને સ્વાભાવિક છે, અત્યારનું છોકરું આવડું ઝીણું ઝીણું કાળું કાળું બોલતું હોય કેટલી મજા આવે. હવે એનો છોકરો 25-26 વર્ષનો કાલું કાલું બોલે તો આમ ટપાલ લખ્યું જોવા એવો હોય, કારણ કે કાલું ચાલુ તૈનો ચાલુ લાગે ને તૈલે જ ભાઈ ભલો ભાઈ ને આમથી ઓલો રોતો રોતો આવે ને 5મું 6મું ભણેલો છોકરો સ્વાભાવિક છે 15 વર્ષનો છોકરો રોતો હોય કેવો લાગે? એ રાડે રાડ ને કાળો બોકા. મેં કીધું પણ હું આ બોકા હે સીડ્યો સાહેબે માર્યો, પણ મેં તને માર્યો હું લેવો? કે મેં હા હું માર્યો હતો. એ આપણે ભણતરો, પણ મેં તને સાહેબે માર્યો હું લેવો? કે મેં એક જ લાકો ચડાવ્યો તો શાર બીજા ચોટી ગયા, પણ મેં તે માર્યો હું લેવાની? કે તઈ ઉગરી કે કાળા બોર્ડ માં એને એવું લખ્યું કે મહાભારત કોણે લખ્યું? પછી મને ઉગરે ઉભો થતો કે મહાભારત કોણે લખ્યું? એકલા બો ચડાવી દીધો, ચલો તમે લખો તો પછી અમને ટૂટે ચડાવો તો મહાભારત કોણે લખ્યું? અમાર બાપા હું આ એવું ભણવા મોકલે? અને સાહેબ મને ગમે, કારણ કે આજથી 20 વર્ષના ભણતર અડધું ઘરની હેળે મૂકવા જાય, વોય બાન વોય બાપડિયા કરી કરી ટીંગા ટોળી કરી કરી, પણ બપોર પછી અડધી નીકળે ઘેરે મૂકવા આવી કે આને હાંસવો.